જય માતાજી, કેમ છો? મજામાં મજામાં જઈશું. આજના નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આ નાઈ ધોઈને તૈયાર થઈ ગયા ને આ પપ્પાને જવાનું છે કામે, તો ટિફિન બનાવી નાખું. અને આજ છે ગણેશ હોય તો બધા લાડવા બનાવજો ને ગણપત દાદાને પણ જમાડજો. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. ને શાક પણ મુકાઈ ગયું અને ચાય થઈ ગઈ છે ને હવે મરચું કકડી ગયું તો હવે પાણી નહીં પીવું એટલે કુકર બંધ કરી દઉં. અને ચાય બની ગઈ છે તો બધા ચાલુ ચા પીવા. અને હવે બનાવી નાખું ભાખરી. તો આમાં જાઉં છે છાશ લેવા. છાશ લઈને આવીને ભાખરીને હું બનાવી નાખું છું. તો કન્ટિન્યુ રહીશું. ચાલો છાશ લેવા. કૂતરા ભાઈ હું કરે છે. હાલો હું જાઉં છું હવે છાશ લેવા. અને ઓલી મોટર પડીને ત્યાં એનું ઘર છે તો લઈ આવું છાશ. અને કન્ટિન્યુ બ્લોગમાં રહેજો તમે. ચાલો. A few moments later. વાસણ દીદીને ઉટકી નાખ્યા. દીદીએ વાસણ ઉટકી નાખ્યા ને કપડાં મેં સોળ નાખ્યા. પાણી આવશે ને તો પાણી ડોળ કાઢવું છે ને બા કાંક રહોડામાં કરે છે હવે. અને બા રાંધવા માંડ્યા. બા શું બનાવશ? દાળ ભાત તો ઉકળવા મૂકી દીધી. દાળ ને ભાખરીનો લોટ બાંધી દીધો ને હું ડોળ કાઢી નાખું પછી કરાવું. અને આમાં નણંદની આવ્યા છે તમારે નાનું બેન. અને આ બસ્સા પાલટી જાય બધા રમે છે. રમાડવા નથી દેતો ભાઈને. કા નકશું? ભાઈ નથી રમાડવા દેતો ને? એ નકશો ભાઈ નથી દેતો ને રમાડવા. અને આ બધા બેઠા છે ને હાલો હું કપડાને ડોળ કાઢી નાખું અને બધું કામ થઈ જાય પછી તક રાંધવાનું કરવી. બહાર રાંધવાનું મૂકી દીધું છે અને થોડું ઘણું બાકી છે તો કરાવશું. હાલો તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. જો ગણપત દાદાને જમાડી દીધા છે. કારોહન ગણપત દાદાને લાડવા ધરી દીધા ને? હા તો કે. અને દક્ષુ શું કરે? બેઠો પગે લાગી લીધું. અને અમે લાડવા બનાવી નાખ્યા છે. હાલો તો હું તમને બતાડું. બધાને ખાવા હોય તો આવી જાયજો લાડવા. અને ભૂંગળા તળ નાખ્યા ને હવે દાળ વઘારવાની બાકી છે. અને આ છોકરાને લાડવા ખાવાશે તો લાડવા આપી દેવી ને દાળ ને વઘાર નાખી. તો કન્ટિન્યુ રહેજો અને પછી જમવા બેસી જાય. અને દીદી છે ને તીરસું દોરસ છે, ઢગલા કરે છે ઓલા લાડવાના. તો હાલો કન્ટિન્યુ રહેજો એટલે હમણાં જમવા બેસીને પછી તમને બતાવી. કા દક્ષુ ભૂકો કરીને ખાવાનું? તાર દાળ ભાત નથી ખાવા? કેમ? લાડવો ખાધો તે? હે કેવો લાગ્યો? મસ્તીનો. હાલો અમે દાળ ભાત ને બધા ખાવા બી ગયા છે. ને ઓલા ભાઈ જો નકશું રમાડે છે કાર્તિકને. એ દક્ષુ આગો રે તો. દક્ષુ આગો રે જો. નકશો નકશો અહીંયા જોતો તો ભાઈ તો રોવે.